चैप्टर टू में आगळ आपणे डिस्कस करिए छेल्ले ज्यांथी अटक्या ते त्यांथी प्रश्न नंबर 23 में हता आपणे जो समांतर प्लेट कैपेसिटरना कैपेसिटन्स ऊपर डाइलेक्ट्रिक नी असर समझावानी छे तथा डाइलेक्ट्रिक अचळांकनुं सूत्र मेळवानुं छे। आम तो आपणने खबर छे कि डाइलेक्ट्रिक अचळांक एटले माध्यमनी परमिटिविटी अने शून्यावकाशनी परमिटिविटीनो गुणोत्तर, एटले कि के इज इक्वल टू एप्सिलॉन अपॉन एप्सिलॉन जीरो। आ तो आपने खबर छे पहला पाठना लीधे। अँ शू परिस्थिति ये समझिए जरा। जो हवे दरेकनु क्षेत्रफळ ए होय एवी प्रश्न नंबर 23 ऊपर नजर राखजो। दरेकनु क्षेत्रफळ ए होय तेवी बे मोटी प्लेटो ने एक बीजा थी डी अंतरे मुकेली छे अने प्लेटो परनो कुल विद्युत भार क्यू छे तथा तेनी विद्युत भार पृष्ठ घनता प्लस और माइनस सिग्मा छे। तमने खबर छे कि कैपेसिटर में एक प्लेट ऊपर आपणे धन विद्युत भार जमा करीए छे, बीजी प्लेट ऊपर ऋण विद्युत भार, एटले एक में प्लस सिग्मा अने बीजा में माइनस सिग्मा। ज्यारे बे प्लेटो वच्चे मात्र शून्य अवकाश होय त्यारे उद्भवतु विद्युत क्षेत्र ई जीरो इज इक्वल टू सिग्मा अपॉन एप्सिलॉन जीरो, जे आपणने खबर छे, तथा विद्युत स्थितिमानना तफावतनुं सूत्र छे वी इज इक्वल टू ईडी। अनुसार शून्यवकाश होय त्यारे आपणे सबस्क्रिप्टमां जीरो वापरीशुं एटले खबर पड़े, तो त्यारे विद्युत स्थितिमानो तफावत छे वी जीरो इक्वल टू ई जीरो इंटू डी, ज्यां ई जीरो एटले शून्यवकाशनी हाजरीमां विद्युत क्षेत्र। तो आ वखते एटले के शून्यवकाश वखते कैपेसिटरनुं कैपेसिटन्स सी जीरो होय तो सी जीरो इक्वल टू नियम अनुसार विद्युत भार भाग्या वोल्टेज एटले क्यू बाय वी जीरो। क्यू नी किंमत मूकी सिग्मा इंटू ए पृष्ठ घनता गुणे क्षेत्रफळ, वी जीरो नी किंमत मूकी ई जीरो इंटू डी, एटले तमने मळशे सी जीरो नु सूत्र ए एप्सिलॉन जीरो अपॉन डी, राइट। एक्चुअली वी जीरो नी जगह ई जीरो इंटू डी मूक्यू, राइट। हवे क्यू इज इक्वल टू सिग्मा ई छे अने ई जीरो इक्वल टू सिग्मा अपॉन एप्सिलॉन जीरो छे एटले ई जीरो उड़ी गया, राइट। सिग्मा नी जगह तमे मूकी दो ने आ जे सिग्मा छे तमारी कने जे सिग्मा छे आई ए सिग्मा नी जग्याए तमे मुकी शको ई जीरो इंटू एप्सिलॉन जीरो आने छेदमा तो वी जीरो नी जग्या ई जीरो डी छे जेटले ई जीरो उड़ी गया माटे आ जवाब आयो दोस्तों तमारी समझ माटे। જો હવે આગળ હવે બે પ્લેટો વચ્ચેનું વિસ્તારને આપણે સંપૂર્ણ રીતે ડાયઇલેક્ટ્રિકથી ભરી દઈએ છીએ। અહીં જો આ લાઈન ઉપર કોન્સન્ટ્રેટ કરજો, સમીકરણ એક પછીની, જો તમે બે પ્લેટો વચ્ચેના વિસ્તારને સંપૂર્ણ રીતે ડાયઇલેક્ટ્રિકથી ભરી દેવામાં આવે તો ડાયઇલેક્ટ્રિકનું ધ્રુવીભવન થવાથી बन्ने प्लेटो पर नी नवी पृष्ठ घनता धारो के प्लस और माइनस सिग्मा पी पी फॉर पोलराइजेशन, संलग्न विद्युत क्षेत्र ई पी इज इक्वल टू सिग्मा पी अपॉन ई पी इज इक्वल टू सिग्मा पी अपॉन एप्सिलॉन जीरो। बे प्लेटो वच्चेनु विद्युत क्षेत्र ई इज इक्वल टू हवे नेट विद्युत क्षेत्र
થવાનું તમારું ઈ ઝીરો માઇનસ ઈપી, એટલે કે ઈ ઝીરો છે સિગ્મા અપોન એપ્સિલોન ઝીરો, ઈપી છે સિગ્મા પી અપોન એપ્સિલોન ઝીરો, એટલે ઈ ઇક્વલ ટુ સિગ્મા માઇનસ સિગ્મા પી અપોન એપ્સિલોન ઝીરો. તથા જે નવો સ્થિતિમાન થવાનો નીચે જોઈ શકો છો મિત્રો તમે, નવો જે સ્થિતિમાન છે તફાવત, હવે ધ્રુવીભવન થયા પછીની વાત છે, વી ઇક્વલ ટુ ઈડી, ઈની કિંમત મૂકી દો સિગ્મા માઇનસ સિગ્મા પી અપોન એપ્સિલોન ઝીરો ઇન્ટુ ડી. સિગ્મા માઇનસ સિગ્મા પીને તમે એક કામ કરી શકો છો, પરિણામી પૃષ્ઠ ઘનતા ડાયલેક્ટ્રિક માધ્યમની હાજરીમાં. હવે તમને ખબર છે કે રેખીય ડાયલેક્ટ્રિક હોય તો સિગ્મા એ ઈ ઝીરોના સમપ્રમાણમાં છે, એટલે સિગ્મા માઇનસ સિગ્મા પી એ જ રીતે ઈના સમપ્રમાણમાં હશે. એટલે તમે જાણો છો કે ઈ ઇઝ ઇક્વલ ટુ ઈ ઝીરો બાય કે, એટલે એ જ રીતે તમે સિગ્મા માઇનસ સિગ્મા પી ઇઝ ઇક્વલ ટુ સિગ્મા બાય કે લખી શકો, રાઈટ? એટલે એ કિંમત મૂકી દો, એટલે વી ઇઝ ઇક્વલ ટુ સિગ્મા ડી અપોન એપ્સિલોન ઝીરો ઇન્ટુ કે, પાછું સિગ્માની જગ્યાએ ક્યુ અપોન એ મૂક્યું, રાઈટ? ઓકે, પછી આગળ જુઓ. હવે જુઓ, સી ઇઝ ઇક્વલ ટુ ક્યુ બાય વી, આગળથી વીની કિંમત મૂકશો તમે, એટલે તમને સીધો જ આ જવાબ મળી જશે, એ એપ્સિલન ઝીરો કે અપોન ડી. એ એપ્સિલન ઝીરો અપોન ડીને છૂટું કરો, એ તમારો જૂનો સી ઝીરો છે, એટલે સી ઇઝ ઇક્વલ ટુ કે સી ઝીરો. ઇન શોર્ટ, તમારું જે ડાયલેક્ટ્રિક માધ્યમની હાજરીમાં જે કેપેસિટન્સ છે, શૂન્યાવકાશમાં જે કેપેસિટન્સ હતું એના કરતાં કે ગણું વધી ગયું, કે ગણું વધી ગયું. એટલે મિત્રો, કહેવાનો મતલબ એટલો જ છે કે આપણું જે વિદ્યુતક્ષેત્ર છે ડાયલેક્ટ્રિકની હાજરીમાં એ ઈ ઇઝ ઇક્વલ ટુ ઈ ઝીરો બાય કે હતું, જ્યારે જે કેપેસિટન્સ છે એ સી ઇઝ ઇક્વલ ટુ કે સી ઝીરો, એટલે વિદ્યુતક્ષેત્ર કેમાં ભાગનું થાય છે જ્યારે કેપેસિટન્સ કે ઘણું થાય છે. એટલે આમ ડાયલેક્ટ્રિકની હાજરીમાં કેપેસિટન્સ ઉપર શું ફેરફાર થાય એ આપણે જોયું, રાઈટ? હવે આગળનો પ્રશ્ન ડિસ્કસ કરીએ આપણે. કોઈ પણ કેપેસિટરની પ્લેટ ઉપર ઉર્જા કેવી રીતે સંગ્રહ પામે અને કેપેસિટરમાં સંગ્રહ પામતી ઉર્જાનું સૂત્ર મેળવીએ. તો જુઓ, અહીં કેપેસિટર તમને બતાવે છે, એકની ઉપર ધન વિદ્યુતભાર સંગ્રહ કરેલો છે, બીજાની ઉપર ઋણ વિદ્યુતભાર સંગ્રહ કરેલો છે. તમે જોઈ શકો છો પ્લસ ક્યુવાળું આ માઇનસ ક્યુવાળું. સુવાહક ટુ પરથી, આ છે ટુ, આ છે વન, ટુ પરથી ધન વિદ્યુતભારને સુવાહક વન ઉપર ટુકડે ટુકડે લઈ જાઓ, એટલે કે સૂક્ષ્મ ભાગમાં લઈ જાઓ, કે જેથી તમારે કાર્ય કરવું પડે. સુવાહક વન એ સુવાહક ટુ કરતાં ઊંચા સ્થિતિમાને છે. હવે તમારે જો કાર્યની ગણતરી કરવી હોય તો તમે જાણો છો કે વી ડેસ ઇઝ ઇક્વલ ટુ સુવાહક વન ઉપર પ્લસ ક્યુ ડેસ અને સુવાહક ટુ ઉપર માઇનસ ક્યુ ડેસ, એવી રીતે વિદ્યુતભાર આપણે ધારેલા છે, રાઈટ? અહીં એટલે સૂક્ષ્મ કાર્ય શોધવું હોય, ધારો કે સૂક્ષ્મ વિદ્યુતભાર ડેલ્ટા ક્યુ ડેસને સુવાહક ટુ ઉપરથી સુવાહક વન પર સ્થાનાંતર કરવા માટે કરવું પડતું કાર્ય ડેલ્ટા ડબલ્યુ ઇઝ ઇક્વલ ટુ વી ડેસ ઇન્ટુ ડેલ્ટા ક્યુ ડેસ. વીડેસની અહીં સબસિડરી પાર્ટમાં છે,
ફર્સ્ટ પાર્ટ, એટલા માટે આપણે ડેશ સંબંધી સંજ્ઞા લીધેલી છે. પછી આપોઆપ આપણી નેચરલ સંજ્ઞા આવી જશે. એટલે સૂક્ષ્મ કાર્ય શોધવું હોય તો ડી ડબલ્યુ ઇઝ ઇક્વલ ટુ વી ડેશની જગ્યાએ પહેલાં મૂકી દો ક્યુ ડેશ અપોન સી અને ત્યાં ડેલ્ટા ક્યુ ડેશ, અથવા તો તમે ડી ડબલ્યુ ઇઝ ઇક્વલ ટુ આ રીતે લખશો તો પણ ચાલશે. ડી ડબલ્યુ ઇઝ ઇક્વલ ટુ, મૂળ આપણે સૂક્ષ્મ કાર્ય લખવાનું છે, ડી ડબલ્યુ ઇઝ ઇક્વલ ટુ વી ડેશ ઇન્ટુ ડી ક્યુ ડેશ તો પણ ચાલે. તમે ડી યુઝ કરો, ડેલ્ટા યુઝ કરો, ડેટ ડઝન્ટ મેટર. છેલ્લે તમારે કુલ કાર્ય માટે મિત્રો સંકલન જ લેવાનું છે, એટલે ડબલ્યુ ઇઝ ઇક્વલ ટુ સંકલન. તમે જુઓ સૂક્ષ્મ કાર્ય ડી ડબલ્યુ ડેશનું, ડી ડબલ્યુનું, ડી ડબલ્યુની કિંમત મૂકી દીધી આપણે ક્યુ ડેશ સી અને ડી ક્યુ ડેશ, ક્યુ ડેશ બાય સી ઇન્ટુ ડી ક્યુ ડેશ. વન બાય સી અચળ છે, છેદમાં સી અચળ છે, બહાર લઈ લો. એટલે સંકલન ક્યુ ડેશથી ડી ક્યુ ડેશ, સંકલનની સીમા લો ઝીરોથી ક્યુ, મેક્સિમમ આપણે ક્યુ જેટલો ટ્રાન્સફર કરવાનો છે વિદ્યુતભાર, એટલે સંકલનની સીમા ઝીરોથી ક્યુ. મિત્રો જો તમે અહીં ક્યુ ડેશ ના લેવા માગતા હોય અને પહેલેથી ક્યુ લો તો પણ ચાલે, પણ વાસ્તવમાં એવું છે કે અહીં આપણે નિયત સંકલનના સ્વરૂપમાં કર્યું છે અને આપણને સ્ટેપ બાય સ્ટેપ વિદ્યુત ભાર લઈ લઈએ છીએ, એટલે ઇટ ઇઝ બેટર કે તમે એના માટે કંઈક અલગ સંજ્ઞા ધારો. માટે ડેશ લીધું છે, બીજું કોઈ કારણ નથી. હવે સીમામાં તમે ઝીરોથી ક્યુ મૂકશો એટલે આપોઆપ ક્યુ અંદર આવી જશે. ક્યુ ડેશ ડી ક્યુ ડેશનું સંકલન તમને ખબર છે, ક્યુ ડેશ સ્ક્વેર બાય ટુ, વન બાય સી અચળ છે, સીમા મૂકી દો ઝીરોથી ક્યુ એટલે ક્યુ સ્ક્વેર બાય ટુ, એટલે ડબલ્યુ ઇઝ ઇક્વલ ટુ ક્યુ સ્ક્વેર બાય ટુ સી. આ કેપેસિટરમાં સંગ્રહ પામતી ઊર્જાનું અહીં પહેલાં કાર્યનું સૂત્ર આવ્યું, જે કાર્ય છે એ જ કેપેસિટરમાં ઉર્જા સ્વરૂપે સંગ્રહ પામે છે, એટલે કેપેસિટરની ઉર્જાનું સૂત્ર થશે યુ ઇક્વલ ટુ ક્યુ સ્ક્વેર બાય સી. યુ ઇઝ ઇક્વલ ટુ ક્યુ સ્ક્વેર બાય સી. તમે આ જ સૂત્રને બીજી અલગ અલગ રીતથી બી લખી શકો છો. જુઓ ક્યુની જગ્યાએ તમને ખબર છે ક્યુ ઇઝ ઇક્વલ ટુ સીવી. જો હું ક્યુ સ્ક્વેરની જગ્યાએ મૂકી દઉં તો સી સ્ક્વેર વી સ્ક્વેર અપોન ટુ સી, એટલે એક સી ઉડી જશે, એટલે એક બીજું સૂત્ર પણ મળશે તમને, જે છે યુ ઇક્વલ ટુ હાફ સી વી સ્ક્વેર. આ પણ એક કામનું સૂત્ર છે. એ સિવાય તમે વળી પાછું સીની જગ્યાએ ક્યુ બાય વી બી મૂકી શકો છો આ જ સૂત્રમાં. યુ ઇક્વલ ટુ ક્યુ સ્ક્વેર બાય સી છે ને, ક્યુ સ્ક્વેરને એમને એમ રાખો અને ટુને એમને એમ રાખો, સીની જગ્યાએ મૂકી દો ક્યુ અપોન વી, એટલે વી ઉપર જશે, એક ક્યુ વયો જશે, એટલે ક્યુ વી બાય ટુ. એ પણ એક બીજું સૂત્ર થશે તમારું ઉર્જાનું. સમય અનુસાર જે સૂત્રની જરૂર પડે એનો તમે યુઝ કરી શકો છો. રાઈટ, તો આ કેપેસિટરમાં સંગ્રહ પામતી ઉર્જાનું સૂત્ર હતું દોસ્તો. પછી એકમ કદ દીઠ ઉર્જાનું સૂત્ર. એકમ કદ દીઠ ઉર્જા કેપેસિટરમાં સંગ્રહ પામતી એકમ કદ દીઠ ઉર્જા એનું સૂત્ર, એ પ્રશ્ન જોઈએ હવે. જો એકમ કદ દીઠ સંગ્રહ પામતી ઊર્જા, એટલે આમ તો ઊર્જા ભાગ્યા કદ, બીજી રીતે તમે એને ઊર્જા ઘનતા પણ કહી શકો છો. અહીં લખેલું જ છે કેપેસિટરની ઊર્જા ઘનતા થઈ. હવે જુઓ ઊર્જા ઘનતા એટલે જેમ દળ ઘનતા એટલે દળ ભાગ્યા કદ, એમ ઊર્જા ઘનતા એટલે બીજું કંઈ નહીં, ઊર્જા ભાગ્યા કદ એટલે ઊર્જા ઘનતા. એકમ શું થશે? જૂલ પ્રતિ મીટર ક્યુબ, છેદમાં કદ આવ્યું ને. સારું, હવે જુઓ યુ ઇઝ ઇક્વલ ટુ ક્યુ સ્ક્વેર બાય ટુ સી. ક્યુની જગ્યાએ આપણે સિગ્મા ઇન્ટુ એ મૂકીએ, ક્યુ ઇઝ ઇક્વલ ટુ સિગ્મા ઇન્ટુ એ. સીની જગ્યાએ એનું સૂત્ર મૂક્યું, Q
ક્યુની જગ્યાએ સિગ્મા ઇન્ટુ એ, સીની જગ્યાએનું સૂત્ર એ એપ્સિલોન ઝીરો અપોન ડી છેદમાં છે એટલે ઊંધું થઈ ગયું, રાઈટ? એટલે સિગ્મા સ્ક્વેર એ ડી અપોન એપ્સિલોન ઝીરો, પાછું સિગ્મા અપોન એપ્સિલોન ઝીરોની જગ્યાએ ઈ મૂકી દો એટલે તમને સૂત્ર મળશે યુ ઇઝ ઇક્વલ ટુ વન હાફ એપ્સિલોન ઝીરો ઇન્ટુ એ ડી, અને આ બાજુ છેદમાં લઈ લો એટલે યુ અપોન એ ડી છેદમાં લઈ લેશો તમે, એ ડી એટલે કદ છે મિત્રો, એટલે યુ અપોન એ ડી ઇઝ ઇક્વલ ટુ, નીચે લખું છું ખાલી આટલું રહેશે, વન હાફ એપ્સિલોન ઝીરો ઇન્ટુ ઈ સ્ક્વેર, જે થયું તમારી ઉર્જા ઘનતાનું સૂત્ર. ઉર્જા ઘનતાને આપણે રો ઈ વડે પણ દર્શાવીએ છીએ, ઇઝ ઇક્વલ ટુ હાફ એપ્સિલોન ઝીરો, ફરી લખું છું, ઇન્ટુ ઈ સ્ક્વેર. આ ઉર્જા ઘનતાનું સૂત્ર થયું, જેનો એકમ જૂલ પ્રતિ મીટર ક્યુબ છે. સારું, હવે આગળનો પ્રશ્ન, જે સમાંતર પ્લેટ કેપેસિટરની આપણે વાત કરી, એ સમાંતર પ્લેટ કેપેસિટર માટે કેપેસિટન્સનું સૂત્ર મેળવીએ આપણે દોસ્તો. ખૂબ જ અગત્યનો પ્રશ્ન છે આ, રાઈટ? એટલે અહીં તમામ થિયરી પૂર્ણ થશે. આપણે ઉર્જા ઘનતા પહેલાં જોઈ લીધી, પ્લેટ કેપેસિટરનું સૂત્ર હવે જોઈએ છે, વાંધો નથી એનો. જો અહીં બે પ્લેટ દર્શાવી છે તમને, પ્લેટ વન પ્લેટ ટુ, દરેકનું ક્ષેત્રફળ એ છે, બંને પ્લેટ વચ્ચેનું અંતર ડી છે, આની ઉપર ધન વિદ્યુતભાર પૃષ્ઠ સંગ્રહ કર્યો છે પ્લેટ નંબર વન ઉપર, એટલે એની પૃષ્ઠ ઘનતા સિગ્મા, આની ઉપર ઋણ વિદ્યુતભાર સંગ્રહ કર્યો છે એટલે એની પૃષ્ઠ ઘનતા માઇનસ સિગ્મા બી, માઇનસ સિગ્મા. તમને ખબર છે દોસ્તો કે વિદ્યુત ક્ષેત્ર ધનથી ઋણ તરફ, એટલે આ વિદ્યુત ક્ષેત્રની દિશા દર્શાવી છે. આમ જે સમાન વિદ્યુત ક્ષેત્ર હશે કેટલું હશે એ પણ તમે જાણો છો, કુલ વિદ્યુત ક્ષેત્ર લખવું હોય તો સિગ્મા અપોન એપ્સિલોન ઝીરો, અને કોઈ એક પ્લેટનું લખવું હોય તો અડધું કરી દો એટલે સિગ્મા અપોન ટુ એપ્સિલોન ઝીરો. તો જુઓ અહીં બતાવેલું છે, અહીં એક વસ્તુ કન્સિડરેશન કરેલું છે કે ભાઈ ડી ઇઝ વેરી વેરી લેસ ધેન એ, ક્ષેત્રફળની સાપેક્ષે બે પ્લેટો વચ્ચેનું અંતર ઘણું નાનું છે, એ સંજોગોમાં આપણે એક પ્લેટનું વિદ્યુત ક્ષેત્ર સિગ્મા અપોન ટુ એપ્સિલોન ઝીરો ગણી શકીએ, બેનું ભેગું થઈને સિગ્મા અપોન એપ્સિલોન ઝીરો. એક ધન છે એક ઋણ છે, રાઈટ? ત્રણ વિસ્તાર આમ તો થશે દોસ્તો, પણ આ બંને વિસ્તારમાં તો શૂન્ય થઈ જવાનું બહારની બાજુએ, જે છે એ તમારું વિદ્યુત ક્ષેત્ર માત્ર ને માત્ર અંદરની બાજુએ જ મળવાનું, રાઈટ? બહારની બાજુએ વિદ્યુત ક્ષેત્ર તમારું કેવું જશે, એટલે જો એ અહીં દર્શાવેલું છે, બહારની બાજુ એટલે ખબર પડી ને, કેમ કે બે પરસ્પર સરખા અને વિરોધી આવશે, એટલે આ જે વિસ્તાર છે અહીં પ્લેટ વનની આ બાજુ અને પ્લેટ ટુની આ બાજુ, એ બંને બહારની સાઈડ, એક આ બાજુની સાઈડ પેલી બાજુની સાઈડ, બંને જગ્યાએ વિદ્યુત ક્ષેત્ર શીરો હશે, જ્યારે અંદરના વિસ્તારમાં કુલ વિદ્યુત ક્ષેત્રનો સરવાળો થશે, એટલે અંદરના વિસ્તારમાં ઈ ઇઝ ઇક્વલ ટુ સિગ્મા અપોન ટુ એપ્સિલોન ઝીરો પ્લસ સિગ્મા અપોન ટુ એપ્સિલોન ઝીરો, એટલે કુલ વિદ્યુત ક્ષેત્ર થશે સિગ્મા અપોન એપ્સિલોન ઝીરો. હવે સી શોધવું હોય તો તમને ખબર છે સી ઇઝ ઇક્વલ ટુ ક્યુ અપોન વી, રાઈટ? ક્યુ અપોન વી. અચ્છા એક એક સ્ટેપ જોજો, હવે સી ઇક્વલ ટુ ક્યુ અપોન વીની જગ્યાએ હું મૂકી શકું ઈડી, ક્યુ એટલે પાછો સિગ્મા ઇન્ટુ એ,
અને ઈની જગ્યાએ સિગ્મા અપોન એપ્સિલોન ઝીરો, એટલે એપ્સિલોન ઝીરો ગયો ઉપર ડી, એટલે સિગ્મા સિગ્મા ગયો, તો આ સીનું સૂત્ર મળ્યું દોસ્તો, સી ઇઝ ઇક્વલ ટુ એ એપ્સિલોન ઝીરો અપોન ડી. ફરી અહીં લખું છું, સી ઇઝ ઇક્વલ ટુ એ એપ્સિલોન ઝીરો અપોન ડી. આ સમાંતર પ્લેટ કેપેસિટરમાં તેનું કેપેસિટન્સનું સૂત્ર મળ્યું આપણને. તો આ સાથે અહીં તમામ થિયરી પૂર્ણ થાય છે. નમસ્કાર.